अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहु। धोरण 9 विज्ञान पाठ 7 सजीवोमां विविधता। हूँ सैयद तस्नीम। तो आजे आपणे आ पाठना अंदर तमे वनस्पति सृष्टिनुं वर्गीकरण विषे वात करीशुं। ए पहला आगळना बीजा विडियो में आपणे जोई गया हता के विटेकरनी 5 सृष्टि वर्गीकरणनी रूपरेखा आपी हती, जेम के अपने शुरुआत करेली थी एक कोशी सजीवों थी लईने वनस्पति सृष्टि अने छेल्ले प्राणी सृष्टि। तो हवे अहीं आपणे पहला प्रकाश संश्लेषण करवानी क्षमता धरावता कोष दीवाल धरावता जे प्राणीओ समूह छे एने आपणे वनस्पति सृष्टि कहीए छे। तो वनस्पति सृष्टिना आपणे लक्षणो जोईए के जे आ वनस्पतिओ छे ए वनस्पतिओना देहनो मुख्य आधार पर आधारित वनस्पति देहना मुख्य भागों पूर्ण रीते विकसित तेमज विभेदित जे छे ए होय अथवा विभेदित न होय। जेम के वनस्पतिओ जे छे तमे जुओ छो के तेमां मूळ पर्ण प्रकांड फळ आंतरगाँठ डाळी पांदड़ा आ बधुं भागो तमने जोवा मळे छे। तो वनस्पति देह एटले वनस्पति शरीर अने आ वनस्पति शरीरना जे मुख्य भागो छे आपणे मुख्यत्वे मूळ पर्ण अने प्रकांड अने पुष्पनी वात करता होईए छीए। तो ते विभेदित होय अथवा विभेदित न होय। विभेदित एटले एनो मतलब शुं थशे के ए भागो आपणे पूर्ण प्रमाणे जोई शकीए अथवा पण ए भागो कया छे जोवा मळता नथी, एकबीजाना अंदर मळेला होय के पर्ण अने आपणे प्रकांडने जुदा नथी पाड़ी सकता एवी वनस्पतिओ पण होय छे, ए आपणे जोईशुं। उपरांत ए पछीना बीजो वनस्पति सृष्टिमां जे बीजो भाग छे के वनस्पति देहमां पाणी अने अन्य पदार्थोना संवहन करवावाळी विशिष्ट पेशीओनी हाजरीना आधारे वर्गीकरण। एटले के पाणी अने खोराक मुख्य एनुं वहन करवानुं होय छे दरेक कोषो सुधी पहोंचाडवाना कार्ય માટે। पेशीय आयोजन थयुं छे के नहीं पाणी अने आ खोराकना माटे ए पेशीय आयोजन ए बीजो आधार छे। उपरांत वनस्पतिओमां बीज धारणनी क्षमता छे अथवा नथी, मतलब के वनस्पतिमां बीज बने छे अथवा बनता नथी, अथवा बीज धारणनी क्षमता होय तो ए बीज आम ज रहे छे खुल्ला रहे छे अथवा तो बीज ए फळना अंदर आवृत होय छे। એટલે કેટલીક વનસ્પતિઓમાં બીજ તમે આમ જ ઉપર જોઈ શકો છો અને કેટલાક ફળની અંદર આવૃત હોય છે અથવા વિકાસ ફળની અંદર વિકાસ પામતું નથી। આ ત્રીજો વર્ગીકરણનો આધાર છે। એટલે કે વનસ્પતિ સૃષ્ટિના વર્ગીકરણના મુખ્ય ત્રણ આધારો પરથી એનું વર્ગીકરણ થાય છે। તો એમાં આપણે પહેલું લઈશું કે જે મુખ્ય પહેલો જે છે કે વનસ્પતિઓના જે પ્રથમ સ્તરના વર્ગીકરણના અંદર जेना पर आधारित है कि वनस्पति शरीर वनस्पति देह ना मुख्य भागों पूर्ण रीते विकसित तेमज विभेदित होय अथवा विभेदित न होय। तो एना आधारे आपणे मुख्यत्वे त्रण प्रकार पड़े छे, जेम के सुकायक एकांगी वनस्पतिओ तेमज द्विअंगी वनस्पतिओ अने त्रिअंगी वनस्पतिओ। एमांनी आपणे पहला जोईशुं सुकायक वनस्पतिओ। आ वीडियोना अंदर आपणे मात्र जे मुख्य आधार छे एना परना जे त्रण भाग पड़े छे वनस्पतिओना प्रथम स्तरना वर्गीकरणमां देहना आधारे ए त्रण भागमांनी पहली वनस्पति लईए छीए के सुकायक वनस्पतिओ, जेने लील एटले उच्च कक्षानी बहुकोषी लील तरीके पण ओळखवामां आवे छे। हवे आ जे वनस्पतिओनी शरीर रचनामां વિભેદીકરણ જોવા મળતું નથી, પહેલો પોઈન્ટ કયો આવશે એકાંગીનો કે વિભેદીકરણ જોવા મળતું નથી। એકાંગી સુકાયક એના જે શરીર જે છે એને સુકાઈ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે પર્ણ મૂળ પ્રકાંડ એ આપણે અલગ પાડી નથી શકતા, આખું શરીર એક જ જેવી રચના ધરાવે છે એટલે એને એક જ અંગ છે એટલે એને એકાંગી કહે છે અથવા અને એના શરીરને સુકાયક તરીકે ઓળખવામાં આવે છે। ઇંગ્લિશમાં એને થેલોફાઇટા કહે છે। આ વર્ગની વનસ્પતિઓને લીલ કહેવાય છે। તેઓ મુખ્યત્વે ક્યાં રહે છે તો તેઓ મુખ્યત્વે મીઠા પાણીમાં અથવા તો કેટલી વાર ખારા પાણીમાં પણ જોવા મળે છે। તમે લીલને મીઠા પાણીમાં જોઈ હશે તો આ જે મુખ્ય વનસ્પતિ છે લીલ એ અહીં
જોવા મળે છે। ઉદાહરણ તરીકે તમે જોઈ શકો છો કે પહેલી જે આકૃતિ આપી છે એ આકૃતિ છે યુલોથ્રિક્સ। એમાં બીજા પ્રજનન માટે કોષમાં નાના નાના જન્યુઓ ઉત્પન્ન કરે છે। ઉપરાંત ક્લેડોફોરા, બીજી આકૃતિમાં જોઈ શકો છો ક્લેડોફોરા આવી પાતળી પાતળી નાજુક નાજુક રેસાઓ જેવી રચના જોવા મળે છે। અલવા, અલવા એક પ્રકારની જાત છે જે મુખ્યત્વે પાણીમાં વધારે જોવા મળે છે। સ્પાઇરોગાયરા, આ સ્પાઇરોગાયરા એ માઇક્રોસ્કોપિક હોય છે, એ પણ એક લીલો પ્રકાર છે। ચારા, જેને આપણે કારા કહીએ છીએ, કારા જે વનસ્પતિ છે તે, તો આ બધા મુખ્યત્વે એના ઉદાહરણ છે। આ ઉપરાંત લેમિનારિયા, આ બધી સુકાયક વનસ્પતિઓ લીલનો સમાવેશ થાય છે। ઉદાહરણ યાદ રાખવાના છે એકંગી વનસ્પતિના। હવે આપણે આગળ જોઈશું દ્વિઅંગી વનસ્પતિ। દ્વિઅંગી એટલે નામ પરથી જ એના શરીર જે વનસ્પતિ દેહ છે એ વનસ્પતિ દેહ બે અંગ ધરાવતું હોવું જોઈએ। ઉપરાંત આ જે વનસ્પતિ સૃષ્ટિના જે છે એ વનસ્પતિ સૃષ્ટિના આ વર્ગની વનસ્પતિઓના વનસ્પતિ વર્ગને ઉભયજીવી કહેવામાં આવે છે। હવે ઉભયજીવી કેમ કહેવામાં આવે છે, કેમ કે આપણે જોયું કે જે એકાંગી હતા તે મુખ્યત્વે બધા ક્યાં રહે છે, પાણીમાં જ રહે છે। એક પણ વનસ્પતિ જમીન પર રહેતી નથી। પરંતુ આ જે દ્વિઅંગી વનસ્પતિ જે છે એ દ્વિઅંગી વનસ્પતિમાં મુખ્યત્વે તેઓ જમીન પર રહે છે, પરંતુ પ્રજનન અંગોનો જે વિકાસ અને બીજાણુઓના વિકાસ માટે પાણી આવશ્યક છે। એટલે પહેલાં એ પાણી, એટલે કે એ ક્યાં જોવા મળશે, પાણીની આજુબાજુના જમીનના ભાગોમાં એ મુખ્યત્વે જોવા મળે છે। એટલે જ્યાં સુધી એમને પાણી નહીં મળે ત્યાં સુધી એમના જન્યુઓ વિકાસ પામતા નથી અને તેઓ નવી વનસ્પતિઓ ઉત્પન્ન કરતા, એટલી તેથી તેઓને ઉભયજીવી કહેવામાં આવે છે। હવે આ વનસ્પતિ દેહના વનસ્પતિમાં શું જોવા મળે છે કે પ્રકાંડ અને પર્ણો જેવી રચનામાં વિભેદિત થાય છે। પાણી તથા બીજી વસ્તુઓનું વહન કરવા માટે કોઈ પ્રકારની વિશિષ્ટ સંરચના કે પેશી જોવા મળતી નથી। કેમ કે આ વનસ્પતિઓ એ કેવી છે, આદિ કક્ષાની છે, એટલે તેઓમાં આવી કોઈ પ્રકારની રચના જોવા મળતી નથી, એટલે કે અવાહક પેશીધારીઓ વનસ્પતિઓ છે। યાદ રાખવાનું છે કે ઉભયજીવી કોને કહેવામાં આવે છે, તો દ્વિઅંગી વનસ્પતિઓને। ખાસ કરીને આ પ્રશ્ન વારંવાર તો ઉદાહરણ તરીકે આપણે યાદ રાખીશું, ઉદાહરણ સેવાળ જેમ કે ફ્યુનારિયા, અને બીજું ઉદાહરણ લઈશું માર્કેન્સિયા। ઉપરાંત રિક્સિયા તમે આકૃતિમાં જોઈ શકો છો। તો માર્કેન્સિયા, ફ્યુનારિયા અને રિક્સિયા આ બધી વનસ્પતિઓ એ ભીની માટી જ્યાં જોવા મળે ત્યાં તેવી ભીની માટીના જમીન પર અથવા વૃક્ષોની છાલના ઉપર તેઓ જોવા મળે છે। જે રિક્સિયા છે રિક્સિયાને સેવાળ તરીકે પણ ઓળખવામાં આવે છે। આગળ જોઈશું આપણે ત્રિઅંગી વનસ્પતિ। ત્રિઅંગી વનસ્પતિમાં આ વર્ગની જે વનસ્પતિઓ જે છે આ વર્ગની વનસ્પતિઓના શરીર મૂળ, પ્રકાંડ અને પર્ણમાં વિભાજિત હોય છે। એટલે કે આ ત્રણેય પ્રકાર આપણે જોઈ શકીએ છીએ કે મૂળ, પ્રકાંડ અને પર્ણ। તમે આકૃતિમાં જોશો તો માર્સેલિયામાં તમને મૂળ પણ જોવા મળશે, આવા નાનું નાજુક પ્રકાંડ અને નાના નાના પર્ણ જેવી રચના જોવા મળે છે। ઉપરાંત આ જે વનસ્પતિનું નામ છે એને હંસરાજ કહેવામાં આવે છે, અથવા તો નેફોલિપ્સ જેવી ફેન્સ જેવી રચના જોવા મળે છે। માત્ર આમાં કોઈ પ્રકારના પુષ્પ કે આવું કંઈ નથી હોતું। આ વનસ્પતિ એટલે એને ત્રણ અંગ ધરાવે છે, એટલે એને ત્રિઅંગી વનસ્પતિ કહે છે। હવે એમના શરીરના અંદર પાણી અને અન્ય પદાર્થોનું જે વહન છે એ એક ભાગથી બીજા ભાગ સુધી વહન કરવા માટે સૌપ્રથમ વાહક પેશી જેવી રચના
क्या त्रिअंगियों में जोवा मळे छे। एटले वाहक पेशी, एटले वाहक पेशी कोने कहेवाय के जे पाणी अने खोराकनुं वहन करे छे। हमणां सुधी आपणे जे आगळना बे वर्गो जोया एमां आवी कोई रचना हती नहीं, एटले आ प्रश्न पण आवी शके। उदाहरण तरीके मार्सेलिया, हंसराज, होर्टेल, इक्विसिटम आ बधा एना उदाहरण छे। એટલે આપણે અહીં આ વિડીયોમાં જોયું કે વનસ્પતિ સૃષ્ટિના અંદર વર્ગીકરણ વનસ્પતિ દેહના આધારે એકાંગી, દ્વિઅંગી અને ત્રિઅંગી। હવે એના પછી જોઈશું કે વાહક પેશીઓની હાજરી અહીં સુધી આવી ગઈ। હવે એના પછી જોવાનું છે કે જે બીજ છે એ બીજના આધારે આગળનું વર્ગીકરણ થશે। એટલે અહીં તમને યાદ આ વિડીયો જોઈને યાદ રાખવાનું છે। ઓલ ઓફ યુ થેન્ક યુ।